भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान् विसाच। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण। हरे कृष्ण सर्वने जय। બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનું 18 અધ્યાયમાંથી 9મો અધ્યાય, જેનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુપ્ત જ્ઞાન. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુપ્ત જ્ઞાનનું જણાવશે. ગુહ્ય એટલે કે ગુપ્ત એટલે કે સિક્રેટ. આપણને ભગવદ્ ગીતામાંથી 3 બહુ ગુપ્ત જ્ઞાન મળે છે, જેને આપણે ગુહ્ય, ગુહ્યતર અથવા ગુહ્યતમ તરીકે ઓળખી શકીએ. આપણે આ અધ્યાય થોડો ઘણો ડિફિકલ્ટ છે સમજવું. હું કોશિશ કરીશ કે આપણે ઇઝી રીતે સમજાવી શકું. પર્ટિક્યુલરલી 3-4 શ્લોક આપણને થોડા વિરોધાભાસી લાગે એવા છે, પણ એકચ્યુઅલમાં છે નહીં વિરોધાભાસી. તો એ રીતે આપણે સમજવાની કોશિશ કરશું. આમાં સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, એટલે કે અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શ્લોક શરૂ નથી, આ અધ્યાય શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. અને એક રીતે જોવા જઈએ ને તો જે આપણો 7મો અધ્યાય હતો ને જ્ઞાન યોગ, એનો આપણે એક્સટેન્શન તરીકે 9મો અધ્યાય છે રાજગુહ્ય યોગ. આ વચ્ચે અર્જુનના 8 પ્રશ્ન આવી જાય છે 7મા અધ્યાયના અંતે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા જાય છે કે ભાઈ અંતકાળે પણ જો મને કોઈ મારું સ્મરણ કરે, ચિંતન કરે પૂરેપૂરા ધ્યાનથી તો મને પ્રાપ્ત કરી શકે છે. તો એના સંદર્ભમાં 8 પ્રશ્ન અર્જુનના થાય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા 8 પ્રશ્નના જવાબ આપે છે. અને ફરીથી પાછો આપણો 7મો અધ્યાય જે ભગવાન શ્રી કૃષ્ણ સામેથી સમજાવતા હતા જ્ઞાન વિજ્ઞાન યોગ, એને ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ કન્ટિન્યુ તરીકે કહે છે. એટલા માટે આપણે આને રાજગુહ્ય યોગ તરીકે બી આપણે જાણી શકીએ, અને આપણે એક્સટેન્શન ઓફ આપણે 7મા અધ્યાયના બી એ રીતે આપણે ઓળખી શકીએ. આપણે તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, કારણ કે તું મારાથી ક્યારેય ઈર્ષ્યા નથી કરતો, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું, જેને જાણીને તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. તો અહીંયા સુધી પહેલા જોઈએ અનુભૂતિ જણાવું છું.
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે હું તને આજે પરમ ગુહ્ય જ્ઞાન એટલે કે સૌથી વધારે જે સિક્રેટ જ્ઞાન જે છે એ દેવા દઈ રહ્યો છું. શું કામે આપું છું? તો કે ભાઈ તું મારાથી ઈર્ષ્યા કરતો નથી. હવે આ પણ એક ચીજ છે ને, આપણે બહુ સરસ મજાની અહીંયાથી સમજવાની છે કે આપણે આવા જ્ઞાનને ત્યારે જ આપણે પ્રાપ્ત કરી શકીએ જ્યારે આપણા મનમાં છે ને કોઈના પ્રતિ કોઈ એવો રાગ, દ્વેષ અથવા ઈર્ષ્યાનો ભાવ ન હોય. કારણ કે આપણે આજે કલયુગમાં છે ને, આપણે ભાગવતમાં બી વર્ણવેલું છે કે સૌથી મોટા જો બે દોષ હોય ને તો એ છે આપણે એક તો આપણે કહીએ ઈર્ષ્યા, એટલે કે આપણે સામેવાળાથી આપણે એનો કોઈ બી સારું કે એવું કંઈક થતું હોય તો આપણે અંદર અંદર આપણે ઈર્ષ્યા કરતા હોય છે અથવા જલન થતી હોય છે. અને બીજું એક છે કે ભાઈ દેખાડો. એ પણ આપણે એ જ રીતે કહી શકીએ કે સામેવાળાને જોઈને આપણે પણ આપણું દેખાડવાનું આપણનું અથવા તો શો ઓફ કહી શકીએ, એ રીતે બધું આપણે ઉદ્ભવે છે. આ બે બહુ મોટા દોષ છે આપણે આ કલિયુગના. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારાથી ઈર્ષ્યા નથી કરતો, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન જણાવીશ અને જેને તું અનુભૂતિ બી જાણી શકીશ, એટલે કે એને પ્રેક્ટિકલી તું એને સમજી શકીશ. જે પ્રમાણે 7મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ પ્રેક્ટિકલી સમજાવે છે એવી રીતે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે એક આપણી કન્ડિશન મૂકે છે કે જો આપણે ઈર્ષ્યા રહિત થઈએ તો જ આપણે આ જ્ઞાનને પ્રાપ્ત કરી શકીએ, નહીં તો પછી આપણને આ જ્ઞાન મળવું જરા બહુ અઘરું લાગે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એમની લાક્ષણિકતા પ્રમાણે એના ફાયદા જણાવે છે. અહીંયા સંક્ષિપ્તમાં કહે છે કે જેને જાણીને તો સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. આપણે જોઈએ છીએ કે આપણને સંસારમાં કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક એવા સ્ટ્રેસ, ટેન્શન, પ્રોબ્લેમ, ડિપ્રેશન, ડિફિકલ્ટી બધું આવે જ રાખે છે. હવે જો આ જ્ઞાન આપણે મેળવી લઈએ અને એના માટે આપણે જો ઈર્ષ્યા રહિત થઈને મેળવીએ તો આપણને પણ આ બધા સંસારના જે બધા કલેશ છે, જે પ્રોબ્લેમ્સ છે, ડિફિકલ્ટી છે, એ બધાથી આપણે મુક્ત થઈ શકીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે. અને એવી જ રીતે બીજા શ્લોકમાંથી ભગવાન શ્રી કૃષ્ણ હજી ઓર આના બીજા ફાયદા બી જણાવે છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં બી જણાવ્યા હતા એ પ્રમાણે. આ એક બહુ સરસ મજાની એક સારા ગુરુની આગવી સ્ટાઇલ છે કે પેલા ફાયદા જણાવવા કે જેથી કરીને સામેવાળાને એમાં ઇન્ટરેસ્ટ જાગે અથવા ક્યુરિયોસિટી જાગે કે હું પણ આ જ્ઞાનને જાણું. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે અત્યાર સુધી જે કાંઈ પણ જ્ઞાન આપ્યું છે એ બધામાં જે અત્યારે ટોપ મોસ્ટ જ્ઞાન જે છે એ ભગવાન દેવા અત્યારે જઈ રહ્યા છે. એટલા માટે કહે છે કે બધા વિદ્યાનો અથવા બધા જ્ઞાનનો આપણે રાજા છે, એટલે કિંગ તરીકે છે. પછી બીજું કે છે આપણે ફાયદો કે જે સમસ્ત રહસ્યોમાં સર્વાધિક ગોપનીય છે, એટલે કે જેટલા બી રહસ્યો જે છે એ બધામાં સૌથી વધારે સિક્રેટ નોલેજ જે છે અથવા સિક્રેટ જ્ઞાન છે અથવા સિક્રેટ વિદ્યા છે એ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને જણાવશે. પછી હજી કહે છે આ પરમ શુદ્ધ છે. ડેફિનેટલી શુદ્ધ છે કારણ કે ભગવાનના મુખેથી જ નીકળેલું છે અને કારણ કે આ આત્મા પ્રત્યક્ષની અનુભૂતિ કરાવવાનું છે. અને સાથે સાથે હજી એક બીજું કારણ એ બી કહે છે કે આપણને આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ એટલે કે આપણે પોતે આત્માને ફીલ કરી શકશું, આપણે આત્માને જાણી શકશું, આપણે આત્માને ઓળખી શકશું. એ ટાઈપનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. અને પછી એડ કરે છે હજી તેથી તે ધર્મનો સિદ્ધાંત છે. હવે કોણ મને કહેશે કે ધર્મનો સિદ્ધાંત શું છે? આપણે 4થા અધ્યાયમાં કવર કર્યું હતું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું ધર્મની પુનઃસ્થાપના કરવા આવ્યો છું, એટલે કે ત્યારે આપણે ધર્મની ડેફિનેશન બી જાણી હતી. તો એ જ આપણે ધર્મનો સિદ્ધાંત તરીકે પણ આપણે લઈ શકીએ. કોણ કહેશે મને શું છે આપણે ધર્મનો સિદ્ધાંત? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો અથવા લખી બી શકો છો. જી માતાજી. હા, ઓકે. લો એન્ડ ઓર્ડર પૂનમ માતાજી કહે છે. નીતા માતાજી આપે હેન્ડ રેઝ કરેલો છે, જણાવો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભગવાને સૂચવેલા માર્ગ પ્રમાણે ન ચાલવું એને અધર્મ કહેવાય? બરોબર, એટલે કે ધર્મ ભગવાને સૂચવેલા માર્ગ ઉપર ચાલવું એને આપણે ધર્મ કહેવાય. બરોબર. આપણે ધન્યવાદ માતાજી. અને ચેટ બોક્સમાં બી ટાઈપ કર્યું હતું પૂનમ માતાજી, આપનો બી બરાબર છે. લો એન્ડ ઓર્ડર બરાબર છે. એટલે કે ભગવાને સૂચવેલા માર્ગ ઉપર, ભગવાને સૂચવેલા રસ્તા ઉપર અથવા ભગવાને સૂચવેલી જે આપણને આજ્ઞા હોય એનું પાલન કરી આપણે કરવું એને આપણે ધર્મ કહી શકીએ. સોરી. ઓકે.
તો આ રીતે આપણે ધર્મનો સિદ્ધાંત છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ અવિનાશી છે, ડેફિનેટલી આટલા વર્ષોથી કાળથી આપણે આ જ્ઞાન ચાલ્યું આવે છે અને એનો કદી નાશ થવાનો બી નથી. અને લાસ્ટમાં હજી કહે છે કે અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. સુખપૂર્વક એટલા માટે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં જ કહી દીધું કે તને બધા કલેશથી મુક્ત કરી દેશે. જો બધા કલેશથી આપણે મુક્ત થઈએ તો પણ આપણને સુખ, સરસ મજાનું સુખ, શાંતિ અને સંતોષ મળી શકે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી લાક્ષણિકતા પહેલા વર્ણવે છે જે જ્ઞાન પોતે દેવા જઈ રહ્યા છે એના જ્ઞાનની. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં શું કહે છે. હવે ત્રીજા શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ હજી જ્ઞાન આપવાનું શરૂ નથી કરતા, પણ એની પહેલા બધી જે આપણે ફાયદો ને બધું બતાવ્યું ને એની સાથે સાથે છે ને વોર્નિંગ સિગ્નલ બી એડ કરી દે છે. હવે વોર્નિંગ સિગ્નલ શું છે આપણને કે ભાઈ ત્રીજા શ્લોકમાં કહે છે કે જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામી શકતા. એટલે કે માની લો જેને ભગવાનની ભક્તિમાં શ્રદ્ધા નથી, જે ભગવાને ઓલરેડી 7મા અધ્યાયમાં આપણને બધું સમજાવ્યું તો 4 પ્રકારના લોકો કરે છે, 4 પ્રકારના લોકો નથી કરતા અને બધું બાકી બધું બી સમજાવ્યું. અને 8મા અધ્યાયમાં બી આપણને થોડું ઘણું ક્લિયર કર્યું કે આવી રીતે જો મારું સ્મરણ કરે, મારી ભક્તિ કરે તો મને પ્રાપ્ત કરી શકે. એટલે કે ફરીથી જ્યારે આ ગુહ્ય જ્ઞાન ભગવાન દેવા જઈ રહ્યા છે એની પહેલા એક વોર્નિંગ સિગ્નલ આપી દે છે આપણને કે જે લોકો હજી સુધી જો ભક્તિમાં પરાયણ ન થયા હોય અથવા મારી ભક્તિમાં વિશ્વાસ નથી ધરાવતા, મારી ભક્તિમાં માનતા નથી અથવા મારી ભક્તિમાં સંપૂર્ણ રીતે પ્રવૃત્ત થવાની ઈચ્છા ઓછી ધરાવે છે તો એ લોકો મને પામી શકતા નથી. અને તેથી એવા લોકોની ગતિ શું થાય છે? તેથી એવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા ને પાછા આવતા રહે છે. એટલે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એક વોર્નિંગ સિગ્નલ તરીકે આપણને કહે છે. હવે જો આપણને આ જ્ઞાન મેળવવું હોય તો આપણે જો ભૌતિક ભગવાનની ભક્તિમાં જે પ્રવૃત્તિ ન થયા હોય અથવા ઓછી ઈચ્છા ધરાવતા હોઈએ તો આગળનું આપણે સાંભળવાની જરૂર નથી. તો આઈ હોપ કે આપ બધા અત્યારે સાથે છો અને બધા ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હશો અને ભક્તિ કરવાની ઈચ્છા બી ધરાવતા હશો તો ડેફિનેટલી આપ બધા સાથે રહેશો. અને જો આવી રીતે કોઈને ન હોય તો એની મરજી. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વોર્નિંગ આપી દીધી છે. એટલે કે ફરીથી જન્મ મૃત્યુ ના ચક્કરમાં જ ફસાય રાખે છે. એટલે કે જન્મ મૃત્યુ, જરા વ્યાધિ જે 4 તકલીફો જ્યાં આ મૃત્યુ લોકમાં ભોગવવાની છે એ કન્ટિન્યુઅસલી ભોગવે રાખે છે. અને આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ હવે આના પછીના બધા શ્લોકથી આખું સમજાવવાનું શરૂ કરશે અને લાસ્ટમાં જઈને ફરીથી પાછું એક સમરાઈઝ શ્લોકમાં બી કહેશે આપણને આ રીતે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા શ્લોકથી શું જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. આમાં પ્રથમ જે 2-3 શ્લોક છે અત્યારે ચોથો, 5મો અને 6ઠ્ઠો ઈ જ મેં આપણે કીધું ને થોડા ઘણા આપણને વિરોધાભાસી જેવા લાગશે પણ આપણે એને સરળ ભાષામાં સમજવાની કોશિશ કરશું તો કદાચ આપણને સમજાઈ જશે. હું મારા હિસાબે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને જો થોડું ઘણું ન સમજાય તો પછી લેવલ 2 તો છે જ. આપણે લેવલ 2 માં આપણે ઓર સરસ રીતે ડિટેલમાં સમજશું ત્યારે ઓર સરસ રીતે સમજાઈ જશે. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હું થોડું સ્લો વાંચીશ, પોઝ આપીને વાંચીશ જેથી કરીને આપણા માઇન્ડમાં થોડુંક ઇન્સ્ટોલ થઈ શકે અને રીતે આપણે સમજી શકીએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું? સંપૂર્ણ જગત એટલે કે આખું જગત ને બધું જે છે આપણે મારા અવ્યક્ત રૂપ એટલે કે વ્યાપક છે, બરાબર છે, બધી જગ્યાએ આખું છવાયેલું છે જગત ને બધું, પણ એ કેવી રીતે વ્યાપક છે? તો કે ભાઈ મારા અવ્યક્ત રૂપ દ્વારા. એટલે કે આપણને ક્યાંય એમાં ભગવાન દેખાય છે? આપણે જે આપણે કહીએ ભગવાનનું જે દ્વિભુજી રૂપ છે આપણે જાણી ગયા છીએ કે ભગવાનને આપણે 3 રીતે અનુભૂતિ કરી શકીએ. એક આપણે પ્રકાશના રૂપમાં, બીજું આપણે પરમાત્માના રૂપમાં અને ત્રીજું આપણે દ્વિભુજા રૂપમાં એટલે કે શરીરધારી વ્યક્તિ રૂપમાં. તો એવું આપણે જો વિચારતા હોઈએ તો આપણને ક્યાંય 3માંથી એવી રીતે ક્યાંય દેખાય ન દેખાય આપણને. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે મારા અવ્યક્ત રૂપ એટલે કે આપણે જોઈ ન શકીએ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી જગ્યાએ બધી જગ્યાએ છવાયેલા છે. અને એ આપણને 7મા અધ્યાયમાં બધું ક્લિયર કર્યું કે આ બધા જે 5 તત્વો છે, પછી આપણને 3 અવ્યક્ત તત્વો કીધા, એ બધું મારા થકી જ છે. પછી પોતે કેવી રીતે માં સમાવેશ થયેલો છે, જળનો સ્વાદ હું છું, પછી આપણે આકાશમાં ધ્વનિ હું છું, એવી રીતે બધું સમજાવ્યું. એટલે કે આ બધું જે જગત આખું વ્યાપક છે, ભૌતિક દુનિયા જે બધું સર્જન આપણે ત્યારે જોઈએ છીએ એ ભગવાનના અવ્યક્ત રૂપ દ્વારા બધું એમણે બનાવેલું છે. પછી હવે શું કહે છે? બનાવ્યા પછી સમસ્ત જીવ મારામાં છે. એટલે કે આ બધા જેટલા જીવ પ્રાણીઓ બધા 84 લાખના જે બધા છે એ એમનામાં જ છે, કારણ કે આ બધું એમનું જ છે, પણ હું એમનામાં નથી. હવે આ કેવી રીતે? એટલે આપણને એમ લાગે ને કે આ તો જરાક આમ વિરોધાભાસ જેવું લાગે છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી, એ કેવી રીતે? તો અમે આપણે સરસ મજાનો સીધો સરળ દાખલો લઈએ કે માની લો એક બહુ મલ્ટીનેશનલ કંપની છે.
એક માણસે બધી આખી મોટી કંપની નાના પાયેથી આખું સર્જન કરીને બધી અલગ અલગ, પેલા પોતે જ્યાં સિટીમાં રહેતો હતો ત્યાં અલગ અલગ બધી ઓફિસો બનાવી, પછી દેશમાં બનાવી, પછી આપણે અલગ અલગ બીજા દેશોમાં બનાવી. એવી રીતે માની લો અત્યારે વિશ્વભરમાં એની બધી ઘણી બધી જગ્યાએ દેશોમાં, અને દેશોમાં બી ઘણા બધા રાજ્યોમાં, અને રાજ્યોમાં બી ઘણા બધા શહેરોમાં, અને શહેરોમાં બી ઘણી બધી જગ્યાએ એની બધી આવી રીતે બ્રાન્ચીસ છે, સબ ઓફિસ છે, ડીપો છે, આ છે તે છે, બધું એનું બનેલું છે. હવે એ જે માણસે આ બધું જે સર્જન કરેલું છે એ શું, એટલે આ બધી ચીજ તો એના થકી જ છે, એમને જ બધું બનાવે, અને બધી ચીજ એનામાં બી આવેલી છે. પણ હવે એ માણસ શું એ બધી જગ્યાએ પ્રેઝન્ટ છે? બધી જગ્યાએ તો પ્રેઝન્ટ નથી. એનો માની લો કોઈ એને હેડક્વાર્ટર બનાવેલું હોય, એ હેડક્વાર્ટરમાં ત્યાં બેઠો હોય, અને બધા એ પ્રમાણે નિયમ અને બધા બનાવેલા હોય, એ પ્રમાણે એના નીચે જે બધા માણસો રાખેલા હોય એ બધું એ પ્રમાણે ચલાવતા હોય, અને જે પ્રમાણે રિપોર્ટિંગ ને બધું મળી જતું હોય. એટલા માટે અહીંયા શું છે, એ કહી શકીએ કે આ બધું જે છે બધું મારું છે, અથવા મારામાં સ્થિત છે, પણ હું તો એમનામાં નથી. એટલે કે એ જે જેને બધી કંપની બનાવેલી હોય એ પ્રમાણે કહી શકે. તો એવી જ રીતે પણ ભગવાન અહીંયા એ જ આપણને સમજાવવા માંગે છે કે સમસ્ત જીવ મારામાં છે, કારણ કે બધા જીવો એમના થકી જ આવેલા છે, પણ હું એમનામાં નથી. અને પોતે ક્યાં છે? તો જે માની લો ઓલો માણસ એના હેડક્વાર્ટરમાં બેઠો છે, તો ભગવાન એ રીતે ક્યાં છે? તો પછી તો ભગવાન પણ આપણે એના પોતાના ધામમાં બેઠા છે, પોતાના લોકમાં બેઠા છે. એમનું પણ હેડક્વાર્ટર ત્યાં છે. આપણે જે આપણને ગયા અધ્યાયમાં 8મા અધ્યાયમાં આપણે જાણી ગયા હતા કે ઈ મારું સનાતન ધામ છે, જે ક્યારેય ગમે તે કઈ પણ થાય પણ એમનું એમ રહે છે. પ્રલય થાય કે ગમે તે થાય પણ એનું જે સનાતન ધામ છે એમને એમ રહે છે. એ રીતે ભગવાન સમજાવે છે આપણને ગયા અધ્યાયમાં. તો એવી રીતે ભગવાન ક્યાં બેઠા છે? એના સનાતન ધામમાં બેઠા છે, એના હેડક્વાર્ટરમાં બેઠા છે, અને એ રીતે ત્યાંથી આ બધી ચીજને મેનેજ અને ઓર્ગેનાઇઝ બધું કરે છે. એટલે કે આ રીતે આપણે સમજવાનો છે આ શ્લોક. ઓછો વિરોધાભાસી લાગે. હવે હજી એક 5મા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ સમજાવે છે. એમાં પણ આપણને જરાક એવું લાગશે, તથાપિ મારા દ્વારા ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. હવે આ કેમ આવી રીતે? પેલા કીધું બધું મારામાં છે, હું એમનામાં નથી. હવે પાછા ભગવાન અહીંયા કહે છે કે બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. તો કેવી રીતે? હવે આને પણ આપણે એ જ ચીજ કન્ટિન્યુ રાખીએ. માની લ્યો ભગવાને આ બધી ચીજ સર્જીને બધું પોતે બેસી ગયા છે એના આપણે જગ્યા સનાતન ધામમાં. તો હવે ભગવાન શું આ બધી ચીજ એની સાથે પોતાને કેરી કરે છે કે ચાલો હું બધી ચીજ મારી પાસે રાખું? જેમ આપણે માની લો આપણા ઘરમાં કોઈ કબાટ અથવા તિજોરીની ચાવી કે કંઈક હોય આપણે, તો શું પહેલાના વખતમાં સાસુમાં હંમેશા એ ચાવીની જે ઓલી કીચેન હોય પોતાના કેડમાં હંમેશા લટકાવીને રાખતી. તો ભગવાને આ બધી આખી જે સૃષ્ટિને બધું જે બનાવેલું છે, શું એની ચાવી કે કઈ પોતાની સાથે હંમેશા પકડીને બેઠા છે? નથી બેઠા. બધું બધાને છે, અને એ પ્રમાણે બધું ચાલ્યા કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા દ્વારા ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. અને એ પ્રમાણે પોતે ત્યાં ભગવાન એના ધામમાં બેઠા છે, સનાતન ધામમાં, અને આ બધી એના પ્રમાણે ચાલ્યા કરે છે. એટલે આ રીતે આપણે સમજવાનું છે કે એ એમનામાં સ્થિત રહેતી નથી. પછી જરા મારા યોગ ઐશ્વર્યને તો જુઓ, જો કે હું સર્વ જીવોને પાલક કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. હવે પોતે ત્યાં બેઠા તો છે સનાતન ધામમાં, તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું કહે છે કે હવે મારા ઐશ્વર્યને જો, કે ભાઈ આ બધે બનું હું પાલન કરતા છું, ધારણ કરતા છું, એ પણ આપણે જ જાણી ગયા છે આગલા અધ્યાયોમાં. અને બધી જગ્યાએ વાપસ છું, જેમ કે જળમાં શ્વાસ છું, આકાશમાં ધ્વનિ છું, પૃથ્વીની સુગંધ છું, પછી આપણે અગ્નિનો તાપ છું, એ બધું આપણને સમજાવી દીધું. એટલે કે બધી જગ્યાએ વ્યાપક બી છે આપણે, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી. ડેફિનેટલી અંશ છે જ નહીં, કારણ કે આ જે ભૌતિક દુનિયા જે છે, બધા જે છે આપણે આ જે લોકમાં રહીએ છીએ એના કરતા ભગવાનનું જે લોક આવેલું છે, સનાતન ધામ જે આવેલું છે, એ તો કેટલું છેટું આવેલું છે, કેટલું ઉપર આવેલું છે. આપણે જો કાઉન્ટ કરવા જઈએ ને તો એક લાઇટ યર કરીને હોય છે કે ભાઈ લાઇટ યરના ઓલામાં આપણે માપીએ ને તો હજારો ને મિલિયન્સ લાઇટ યર્સ ઉપર આપણે ભગવાનનું ધામ છે. એટલે કે એ આપણે એની સાથે એ રીતે કોઈ જાતનો આપણે કોન્ટેક્ટ બી નથી. આપણે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, કારણ કે એનાથી ટોટલી અલગ રીતે આપણે છે ભગવાનનું ધામ. કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. એટલે કે આ પોતે સૃષ્ટિનું કારણ સ્વરૂપ તો છે, પોતે સર્જન કરીને બધું બેસી ગયા છે, પણ એના ધામમાં ત્યાં બેઠા છે અને એ રીતે બધી જગ્યાએ વાપસ છે. તેમ છતાં આપણે બધાની સાથે જોડાયેલા છતાં બી પોતે અલગ છે, એવી રીતે આપણને સમજાવે છે.
પાંચમા શ્લોકમાં. આ બહુ થોડું કોમ્પ્લિકેટેડ હતું સમજાવવું. આઈ હોપ કે ભાઈ થોડું ઘણું ઇઝીલી સમજાવવામાં પ્રયત્ન કર્યો મેં, તો કદાચ સમજાણું હશે આપને. હવે પછી છઠ્ઠા શ્લોકમાં આ બધી ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અને પાંચમા શ્લોકમાં સમજાવીને એની કમ્પેરિઝન દ્વારા આપણને ક્લિયર કરે છે કે જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે, એવી રીતે જાણો. એટલે કે કમ્પેરિઝન કેવી આપે છે, જેમ આપણે જ્યાં જઈએ ત્યાં આપણને આકાશ દેખાય છે, અને આકાશની સાથે સાથે આપણને વાયુ બી હોય છે બધામાં, અને વાયુ આપણને દેખાતું નથી. આપણે એને ખાલી આપણે ફીલ કરી શકીએ છીએ, ઠંડો વાયુ છે, ગરમ વાયુ છે, એવી રીતે આપણે પણ આને આકાશની સાથે જોઈ શકીએ છીએ અને અધૂરું જોઈ શકીએ છીએ. એટલે કે આકાશ અને વાયુ જેમ હંમેશા આપણી સાથે સાથે બધી જગ્યાએ આપણને દેખાય છે, અને અથવા તો આપણે એને મહેસૂસ કરી શકીએ છીએ, ફીલ કરી શકીએ છીએ, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું બધાની સાથે સાથે બધાની રીતે ફરું છું, અને એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે, એ રીતે જાણો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કમ્પેરિઝન આપીને સમજાવે છે. એટલે કે ભલે આપણાથી દૂર છે, ઘણા છેટે બેઠેલા છે, તેમ છતાં બી આપણી હંમેશા સાથે ને સાથે જ રહે છે. અને એ કેવી રીતે રહે છે, તો કે ભાઈ પરમાત્માના અંશ તરીકે આપણા હૃદયમાં જ એમનો વાસ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ આપણને અહીંયા ક્લિયર કરે છે. હવે જોઈએ આઠમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે. બરાબર, આપણે જાણી ગયા. એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે, અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આઠમા અધ્યાયમાં બી સમજાવી હતી ગઈકાલે, અને આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી બી આપણને અહીંયા કહે છે. પછી નવમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. આ ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા એકવાર પાંચમા અધ્યાય ચોથા અધ્યાયમાં બી કીધેલી છે આપણને, જયારે દિવ્ય કર્મો આપણને સમજાવે છે ત્યારે. હું જાણું કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. પેલા આપણે અહીંયા સુધી સમજીએ. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. તો એક તો અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કયું કર્મ પોતાનું બતાવ્યું, આગલા શ્લોકમાં બતાવ્યું કે ભાઈ આ બધાને મારી ઈચ્છાથી હું પ્રગટ કરું છું, અને મારી ઈચ્છાથી નષ્ટ થાય છે. એટલે કે એ એક એનું કર્મ થયું. હવે આપણે જયારે ચોથો અધ્યાય લેતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે જે લોકો મારી દિવ્ય પ્રાગટ્ય થવાની પ્રક્રિયા અને જે લોકો મારી દિવ્ય કર્મ કરવાની પ્રગત્ય પ્રણાલીને જાણી જશે, એ લોકો આપણે મુક્તિ પામશે. આ રીતે આપણને સમજાવ્યું હતું. તો ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના બે દિવ્ય કર્મ બારામાં બતાવે છે. કોણ મને કહેશે ક્યાં બે દિવ્ય કર્મ હતા? આપણે હરે કૃષ્ણ. એટલા માટે ભગવાન શું કહે છે કે સર્વ કર્મો. અહીંયા તો એક કર્મ બતાવ્યો, સર્વ કર્મ શું કામે કીધો? ચોથા અધ્યાયમાં ઓલરેડી આપણને બે કર્મ બતાવ્યા છે, અને હજી આપણે ડીપમાં જઈએ તો ત્રણ કર્મ આપણને બતાવ્યા છે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના, કે આ બધું હું જ કરું છું. જન્મ કર્મ જન્મ દિવ્યમ, ઓકે બરાબર છે. ના કર્મ ક્યાં? ત્રણ કર્મ ક્યાં ભગવાનના? હરે કૃષ્ણ. જે લોકો રિપીટર હોય પણ બતાવી શકે છે. પ્રયત્ન તો કરો, પ્રયત્ન કરશો તોય ગમશે. અનમ્યુટ કરીને બી બોલી શકો છો, અથવા ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને આપણો બધાનો વિનાશ. હા, એ તો બરાબર ભગવાને આઠમા શ્લોકમાં જ બતાવ્યું, પણ બાકી બધા કર્મો ક્યાં? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સર્વ કર્મો કેમ કે છે? કર્મ, વિકર્મ, અકર્મ. સોયની માતાજી, સોરી આ નથી. અક્ષય પ્રભુજીએ પણ કર્મ વિકર્મ વિકર્મ લખ્યું, જીના આપી નથી. ભગવાનના ક્યાં ત્રણ કર્મ છે જે ભગવાન શ્રી કૃષ્ણ કે છે આપણને દિવ્ય કર્મ છે? એટલે પરિત્રાણાય સાધુનામ અને ધર્મ સંસ્થાપના. ઓકે, એ પણ બરાબર છે. હજી બીજા? એ તો ચાલો એને પર્પઝ બતાવ્યો કે હું શું કામે પ્રગટ થાઉં છું અથવા તો અવતરિત થાઉં છું, પણ એવા ક્યાં કર્મ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ અધ્યાયમાં બતાવે છે, ચોથા અધ્યાયમાં જ. ઓકે, ચાલો આપણે લઈ નથી યાદ આવતું. નથી યાદ આવતું. ઓકે, ચાલો થોડો ડિફિકલ્ટ પ્રશ્ન હતો. એનીવે, તો ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં એના બે દિવ્ય કર્મ આપણને બતાવે છે.
ભગવાનની ભક્તિ બરોબર ના એ કર્મ નથી તો આપણે કરવાનું છે, ભક્તિ તો આપણે કરવાનું છે, ભગવાનનું કર્મ કયું? તો ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં જયારે કહે છે કે જે મારો દિવ્ય જન્મ પ્રાગટ્ય થવાની પ્રકૃતિ અને મારા દિવ્ય કર્મની પ્રણાલી જાણી જશે, મુક્તિ થઈ જશે. તો પ્રાગટ્ય થવાનું પોતે સરસ રીતે વર્ણન કરે છે કે હું કેવી રીતે પ્રગટ થાઉં છું, અવતરિત થાઉં છું. પછી પોતાની દિવ્ય કર્મમાં ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં બે ચીજ આપણને જણાવે છે. એક તો પોતે વર્ણ વ્યવસ્થા પોતે બનાવેલી છે. યાદ આવ્યું હવે? એક વર્ણ વ્યવસ્થા બતાવે છે અને પછી બીજું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે દેવી દેવતાઓ, કે બધા દેવી દેવતાઓ પણ મારા થકી જ છે. એમની પાસે પણ જે બધા પાવર ને પોર્ટફોલિયો બધા જે આપણે એ રીતે એક્ઝામ્પલ આપીને સમજાતા એ પણ મારા થકી જ છે. આપણે આ પણ ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય કર્મ આવે છે અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ એની મધ્યસ્થ શક્તિ દ્વારા એ આપણે દેવી દેવતાઓ કરે છે અને આપણે પોતાની આંતરિક શક્તિ દ્વારા ભગવાન બાહ્ય શક્તિ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણ વ્યવસ્થા બનાવેલી છે એ. અને હજી જો થોડા ડીપમાં જઈએ તો હજી ત્રીજી ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય કર્મની પ્રણાલી બતાવે છે. તો ત્રીજું કર્મ કયું છે? તો કે આ ભૌતિક પ્રકૃતિમાં જે ત્રિગુણી માયા જે છે એ પણ એમના થકી જ છે, એ પણ એમને જ આમાં યુક્ત કરેલી છે. આ ત્રણ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય કર્મ છે. આપણે આ બધાને ચોથું કર્મ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે એનું સર્જન બી હું કરું છું અને નષ્ટ બી હું કરું છું અને નષ્ટ પછી પુનઃસર્જન બી હું જ કરું છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના ચાર બધા દિવ્ય કર્મ છે આપણે. અને ભગવાન શ્રી કૃષ્ણ બધી આપણને એની શક્તિઓ બી બતાવી છે સાતમા અધ્યાયમાં. બાહ્ય શક્તિ દ્વારા ભૌતિક દુનિયાનું સર્જન કરેલું છે, મધ્યસ્થ શક્તિ દ્વારા દેવી દેવતાઓ છે અને જીવોનું નિરૂપણ કરેલું છે એ પણ બતાવે છે, અને પોતાની અંતરંગ શક્તિ દ્વારા પોતે આ બધા બ્રહ્માંડનું ને બધાનું સર્જન અને નષ્ટ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અને સાતમા અધ્યાયને જો આપણે કમ્બાઈન કરીએ તો બધી પોતાની દિવ્ય કર્મ કરવાની પ્રણાલિકા બતાવી દીધી. અને અહીંયા ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને રિપીટ કરે છે અને એટલા માટે અહીંયા કહે છે કે સર્વ કર્મો, આ બધા ભગવાનના દિવ્ય કર્મો છે અને એ દિવ્ય કર્મો ભગવાનને બાંધી શકતા નથી. એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આપણને ત્યારે સમજાવ્યું હતું કે શું કામ મને બાંધી શકતા નથી. એ રીતે કે જાણે કે હું ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે એને કોઈ ઇન્ટરેસ્ટ નથી અને બધીઓને ત્યાગી દીધું છે, બધું સર્વસ્વ રીતે બધાને સોંપી દીધેલું છે. એમની કે જેમ આપણે એક્ઝામ્પલ લીધું ને સાસુમાં ચાવી લઈને ફરતા હોય એવી રીતે પોતાની સાથે કંટ્રોલ રાખીને નથી ફરતા, બધું આપણને સોંપી દીધું છે એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર હવે. ઓકે, હવે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હે કુંતી પુત્ર, આ ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે. જો આવી ગઈ ને ભક્તિઓ મારી શક્તિઓમાંની એક છે. ભગવાન શ્રી કૃષ્ણ સાતમા અધ્યાયમાં આપણને કીધું હતું કે મારી બાહ્ય શક્તિઓમાંથી આ ભૌતિક દુનિયાનું સર્જન થયેલું છે અને એમાંથી પરા અને અપરા શક્તિ ભગવાન શ્રી કૃષ્ણ વડ વાપરેલા હતા. અને એમાં જે પછી પરાશક્તિ છે, પરાશક્તિ દ્વારા જીવોનું નિરૂપણ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. આ બધા એમના કર્મ છે. આપણે કે આ ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે અને મારી અધ્યક્ષતામાં કાર્ય કરે છે, એટલે કે એના સુપરવિઝન અથવા દેખરેખ હેઠળ બધું કરે છે, જેથી બધા ચર અને અચર પ્રાણી ઉત્પન્ન થાય છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું હતું સાતમા અધ્યાયમાં કે મારી પરાશક્તિ એક છે, ચડિયાતી શક્તિ છે, જેના દ્વારા બધા જીવો ઉત્પન્ન થાય છે. એ પણ ભગવાનનો દિવ્ય કર્મ છે. એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એના શાસન એટલે કોણ? તો કે ભાઈ પરમાત્માના શાસન હેઠળ, એના એડમિનિસ્ટ્રેશન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી થોડુંક ડિટેલમાં એનું એક્સપ્લેનેશન આપે છે પોતાના દિવ્ય કર્મનું. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં કહે છે, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે, તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. આ ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સાતમા અધ્યાયમાં કીધેલી છે. યાદ કરો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે 4 પ્રકારના દુષ્ટ લોકો મને નથી પૂછતા અને 4 પ્રકારના લોકો પૂજે છે. પછી જે લોકો દુષ્ટ લોકો નથી પૂછતા એની સામે જયારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે હું અવતરિત થાઉં છું, એ લોકો મારો ઉપવાસ કરે છે અથવા તો મારી સામે કઈ એવી પ્રમાણે વર્તે છે જેથી કરીને હું મારી પોતાની જાતને આવૃત રાખું છું. સાતમા અધ્યાયમાં એવા 2 શ્લોક હતા જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હા, જો મૂર્ખ નાસ્તિક. ઓકે, ધન્યવાદ પૂનમ માતાજી, વેરી ગુડ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ નીચ જાતિ, બરોબર, અધમ જાતિ અથવા બરોબર, ઓકે, વેરી ગુડ. કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું મારી જાતે પોતાની જાતને આવૃત રાખું છું. અને એમાં પણ આપણે એક સરસ મજાનો એક્ઝામ્પલ લીધો હતો કે માની લો કોઈ આપણને પરાણે ઇન્વિટેશન અથવા કોઈ કમ્પલસરી ઇન્વિટેશન મોકલેલું હોય તો એની સામે આપણે જઈએ? ન જઈએ.
કારણ કે આપણું ઇન્સલ્ટ કરવાનું હોય કે એવું કંઈ કરવાનું હોય, આપણને ખબર એના મનના અંદરનો ભાવ શું છે. તેવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે આપણને સમજાવે છે કે હું મારી પોતાની જાતને આવૃત રાખું છું અને એ લોકોની સામે પ્રગટ થતો નથી, અથવા એ લોકોને હું મારા જે બધા જે છે બધું દેખાડતો નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં ઓલરેડી કીધેલું છે. અને એ જ ચીજ આપણને અહીંયા કહે છે કે હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો, એટલે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે થોડાક સોફિસ્ટિકેટેડ વર્ડ વાપરીને કહે છે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે, કારણ કે બધું એને કઈ જ્ઞાન હોતું નથી અને તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ પણ જાણતા નથી. તો આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે પછી 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, એટલે કે જે લોકો મૂર્ખ થાય છે, અને શેનાથી મોહગ્રસ્ત થયેલા છે તો કે આ ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણથી મોહગ્રસ્ત થયેલા છે, નહીં કે ભગવાનના જ્ઞાનથી. જો ભગવાનના જ્ઞાનથી મોહગ્રસ્ત થઈ જાય તો પછી મૂર્ખ રહે જ નહીં આપણે, તો પછી જ્ઞાની માણસ થઈ જાય. એટલે કે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, એમના સકામ કર્મ તથા જ્ઞાનનું અનુશીલન બધું જ નિષ્ફળ થઈ જાય છે. હવે આના સંદર્ભમાં મને કોઈ એવું એક્ઝામ્પલ આપશે કે જે થોડો ઘણો જ્ઞાન બી હોય, બધું હોય, અને એના બધા પ્રયત્નો ને બધા નિષ્ફળ થયા હોય? હરે કૃષ્ણ. કોણ એવું એક વ્યક્તિનો એક્ઝામ્પલ આપશે? ટ્રાય કરો ને, પ્રયત્ન કરો ને, બહુ ગમશે. ઓકે, કર્ણ. ઓકે, બરાબર, ખૂબ સરસ પૂનમ માતાજી. અને હજી એક એક્ઝામ્પલ? રાવણ. હા, બરોબર. ઓકે, તો આ બે એકદમ બંને એપ્રોપ્રિએટ એક્ઝામ્પલ છે, કર્ણ અને રાવણ. આપણે રાવણને લઈને થોડું સમજી લઈએ. આપણે હવે આમાં જોઈએ આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો લોકો શું આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે? ડેફિનેટલી થોડા ઘણા આપણે આસુરી વિચારો પ્રત્યે આકર્ષણો રાવણ, કારણ કે એ પ્રમાણે જે મોહગ્રસ્ત થઈ ગયો અને એ પ્રમાણે એને સીતાજીનો એવો કોઈ મોહ લાગ્યો, ખોટી રીતે લાગ્યો મોહ, અને એ રીતે એવી આસુરી અથવા નાસ્તિક વિચારોમાં શું કે ભાઈ એમણે એનું અપહરણ કર્યું અને હરણ કરીને પછી પોતાની સાથે લઈ ગયા અને એ પ્રમાણે એને ત્યાં રાખી. આપણે તો હવે એ આપણે બધી પ્રવૃત્તિ જે હતી આપણે ખોટી પ્રવૃત્તિ હતી ને એ રીતે આકર્ષણો. હવે એનું પોતાનું આપણે અવસ્થા જોઈ લઈએ કે એની અવસ્થા કેવી હતી. તો કે મોહગ્રસ્ત થયેલો હતો, ડેફિનેટલી એમને મોહ લાગેલો હતો, એટલા જ માટે એને સીતાજીનું હરણ કર્યું. પછી તેમની મુક્તિ માટેની આશા, એટલે કે જે કાંઈ પણ એને બધા આપણે કંઈ પ્રયત્ન કર્યા બધા વિફળ ગયા. આપે એના સકામ કર્મ, એટલે કે જે કાંઈ પણ એને કર્મ ત્યારે કર્યા અને જે યુદ્ધ લડ્યું રામ ભગવાનની સાથે એ પણ એનું વિફળ ગયું. અને એનું જ્ઞાનનું અનુસરણ, રાવણ કઈ ઓછો જ્ઞાની નહોતો, રાવણ પાસે ઘણું બધું જ્ઞાન હતું, પણ એ બધું જે જ્ઞાન હતું આપણે કહીએ ને બધું ઢંકાઈ જાય છે, બધું આવૃત થઈ જાય છે. શેના કારણે આવૃત થઈ જાય છે? તો ભગવાન શ્રી કૃષ્ણ જે મને સમજાવે છે મોહગ્રસ્ત થયેલો, જ્યારે તેને એવી ખોટી રીતે મોહ લાગ્યો ત્યારે એનું જે જ્ઞાન હતું એ બધું એમાંથી આવૃત થઈ ગયું અથવા કવર્ડ અપ થઈ ગયું, અને એ જ્ઞાનનું અનુસરણ બધું જ જે છે બધાના પ્રયત્નો અને બધા જ એને કર્મ, સકામ કર્મના રિલેટ કે ફળ ભોગવવાની ઈચ્છાથી જે કાંઈ પણ એવા કર્મ કર્યા, જે યુદ્ધ કર્યું, બધું કર્યું એનું નિષ્ફળ ગયું, અંતે એનો ટોટલી નાશ થયો. આપણે તો આ રીતે જો આપણે કોઈ પણ છે કે ભાઈ માની લો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થાય પણ આવા કોઈ મોહગ્રસ્ત થઈ જાય તો એનું પણ અંતે શું છે? આપણે નિષ્ફળ થાય છે અને નાશ થાય છે. એ રીતે આપણે એને સમજી શકીએ. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરશે કે 13મા શ્લોકમાં સમજાવે છે બીજી બાજુ, એટલે કે સિક્કાની બીજી બાજુ. જે લોકો મોહગ્રસ્ત નહીં થયેલા અથવા તો માની લો ભગવાનની ભક્તિમાં પરોવાયેલા છે, જેને બધું ભગવાનની બારામાં પ્રમાણે જ્ઞાન છે, સમજ છે, એ પ્રમાણે, તો એ પાર્થ મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. હવે જ્યારે એ લોકો મોહગ્રસ્ત નથી થયેલા હોતા અને એ પ્રમાણે જ્ઞાન કેળવેલું હોય છે, અને એ જ્ઞાન કેળવવાના કારણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. એટલે કે ઓટોમેટિકલી એને એનું પ્રોટેક્શન જે છે ને શેનાથી મળી જાય છે? તો કે ભાઈ દૈવી પ્રકૃતિ. અને શેનાથી એને રક્ષણ મળે છે? તો કે આ જે ભૌતિક પ્રકૃતિમાં જે ત્રિગુણી માયા જે છે એના દ્વારા એમાં એને રક્ષણ મળી જાય છે. એમાં આપણે વિચલિત નથી થતો, અથવા તો પોતે ભક્તિમાં પરોવાયેલા હોય છે એના ફળ સ્વરૂપે આ જે માયા જે છે એ એને વધારે આકર્ષિત નથી કરી શકતી. આ ટાઈપનું એને પ્રોટેક્શન મળી જાય છે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી હજી આગળ કહે છે કે એ લોકો શું કેવી રીતે કરતા હોય છે? તો કે તેઓ સંપૂર્ણપણે ભક્તિમાં સેવામાં મગ્ન રહે છે.
કારણ કે તેઓ મને જ આદિ અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે. એટલે કે આ પ્રકારેનું એ પ્રમાણે જ્ઞાન મેળવેલું હોય છે અને જ્ઞાન મેળવવાના ફળ સ્વરૂપે ભગવાનની ભક્તિમાં સમગ્ન રહીએ છીએ અને એ પ્રમાણે ભગવાનની ભક્તિમાં જ્યારે મગ્ન રહીએ છીએ ત્યારે ત્રિગુણી માયા જે છે એને આપણને પ્રભાવિત નથી કરી શકતા અને એને ઓટોમેટિકલી દૈવી પ્રકૃતિનું પછી એને રક્ષણ મળી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા શ્લોકમાં જે એકદમ ઓપોઝિટ માણસો હોય છે એના બારામાં આપણને સમજાવે છે કે એને કેટલું સરસ મજાનું ફળ મળે છે અને કેવી રીતે પોતે સુખમય જીવી શકે છે. હવે પછી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હજી એ લોકો શું કરતા હોય છે, તો કે હંમેશા મારી મહિમાનો જાપ કરતા હોય, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા હોય, મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. આમાં આ ચીજ બહુ સરસ સમજવાની એક છે કે દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા એટલે કે શું છે, એમને બી પ્રોબ્લેમ નથી આવતા એવું નથી હોતું. પ્રોબ્લેમ આવે છે થોડા ઘણા, ભલે થોડે ઘણું બધું એના દૈવી પ્રકૃતિનું રક્ષણ મળ્યું હોય છે તે પણ કંઈક ને કંઈક લાઈફમાં તો પ્રોબ્લેમ આવવાના જ છે. નહીં તો પછી આપણે આ દુઃખાલયમાં શાશ્વત શું કામે કહેવાય, આપણે શું કામે આને મૃત્યુલોક કહેવાય અને બધી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિને બધી તકલીફો ને બધું જે છે, એટલે કે એને પણ એવા બધા પ્રોબ્લેમ ડિફિકલ્ટી કેવું કંઈક આવે છે, પણ પોતે શું હંમેશા દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતો રહે છે. શેના પ્રયાસ કરતો રહે છે, તો કે ભાઈ પોતાની ભક્તિમાં આગળ ને આગળ અને પ્રગતિ કરવા માટે, અને એમાં કન્ટિન્યુઅસલી ઇન્વોલ્વ રહે છે. તો એવા જ એક આપણી પાસે છે અહીંયા શ્રીલા પ્રભુપાદજી, આપણે જેમણે કન્ટિન્યુઅસલી પોતાના લાઈફમાં લગભગ 40 વર્ષો જેવા આપણે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં કાઢી નાખ્યા. અને શોર્ટમાં આપણે એની હિસ્ટ્રી પણ આપણે જાણી ગયા હતા આપણે જ્યારે આપણે ડે 0 ઓરિએન્ટેશન ક્લાસમાં લીધું હતું ત્યારે. એટલે કે શું છે, કન્ટિન્યુઅસલી આપણે પ્રોબ્લેમ આવશે તેમ છતાં બી આપણે ડગમગવાનું નથી. ભગવાનની ભક્તિમાં આપણે એમાં લાગેલા રહેવાનું છે અને દ્રઢ સંકલ્પપૂર્વક આપણે કન્ટિન્યુઅસલી પ્રયાસ આપણા ચાલુ જ રાખવાના છે. કદાચ હોઈ શકે એની કૃપાના કારણે જે તકલીફ આવે છે ને એ ઘણીવાર આપણને ઓછી અનુભવાશે અને ઘણી તકલીફો એવી હશે જે ભવિષ્યમાં આવવાની હશે ને તો કદાચ એ બી ત્યાં અટકી જશે. જો આપણે આપણા પ્રયત્ન છોડી દેશું તો પછી પાછું એ જ પ્રમાણે આપણે ભોગવવાનું ચાલુ રહીએ. પણ જો આપણા પ્રયત્ન ચાલુ હશે તો આપણને એ પ્રમાણે પ્રોટેક્શન બી મળતું રહેશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 17મા શ્લોકમાં કહે છે, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ છું. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં સુધી એકવાર અલ્પવિરામ મૂકે છે અને હવે ફરીથી પાછું પોતાના બારામાં જ્ઞાન આપણને આપે છે કે શું કહે છે કે આખા બ્રહ્માંડનો પિતા છું. હવે એ આપણે છે ને 14મા અધ્યાયમાં સરસ રીતે જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હું બીજ પ્રદાતા પિતા છું. માતા કેવી રીતે, તો કે આ ભૌતિક પ્રકૃતિ પણ એમણે જ બનાવેલી છે. એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયમાં સરસ રીતે ક્લિયર કરશે. આશ્રયદાતા છું, બધાનો ધારણ કરતા છું, પાલન કરતા છું, પોષણ કરતા છું, એટલા માટે આશ્રયદાતા કહે છે, એટલે કે ટાઈપનું શેલ્ટર તરીકે. અને પિતામહ છું, એટલે કે આપણા પિતાના જે આપણા પરમ પિતા જે છે એ છે. પછી કે છે હું જ્ઞાનનો વિષય છું. આપણે આજે આખું ભગવદ્ ગીતા જે આપણે જાણવાની કોશિશ કરીએ છીએ, એટલે કે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ, એનો મેઇન વિષય શું છે? આપણે કોણ મને કહેશે? આપણે 5 વિષય છે ભગવદ્ ગીતામાં, એમાં સૌથી પહેલો વિષય શું છે? ફરીથી આપણે થોડું રિકેપ કરી લઈએ. ક્યાં 5 વિષય આપણે જાણશું? આપણે પહેલા અધ્યાયમાં જ કવર કર્યા હતા કે આ ભગવદ્ ગીતામાંથી આપણને 5 વિષયો જાણવા મળશે. 5 વિષયનું આપણને જ્ઞાન મળશે. ભગવાન જીવ, કાળ અને ભગવાન જીવ, કાળ કાળ અને ઓકે, પૂનમ માતાજી અહીંયા 3 લેખા છે, જીવ, પ્રકૃતિ, ભગવાન, કાળ અને કર્મ અને પ્રકૃતિ. કર્મ. વેરી ગુડ, ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી. ઓકે, પ્રકૃતિ, બરોબર. તો આ રીતે જે ભગવદ્ ગીતામાંથી 5 વિષય જે છે આપણે, તો કે ભગવાન, જીવ એટલે કે આત્મા, આપણે શરીર નથી આત્મા છીએ, ભૌતિક પ્રકૃતિનું જ્ઞાન, કર્મ અને કાળ, આ 5 ચીજ આપણને મેઇન જાણવા મળશે. તો આપણે અલ્ટિમેટલી આપણેનો વિષય બી ભગવાન તો છે જ ને, એટલા માટે કે હું જ્ઞાનનો વિષય છું, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું, અને હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. હવે આ બધી ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા અધ્યાયમાં જ્યારે વિભૂતિ વર્ણન લેશું એમાં પણ આપણને આ ચીજ વર્ણવશે. ઇવન આ ઓમકાર છે, ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ આપણે આગલા અધ્યાયમાં કીધેલું છે કે બધા વેદોમાં ઓમકાર હું છું, અને આ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણને રિપીટ બી કરશે 10મા અધ્યાયમાં જ્યારે વિભૂતિ વર્ણન આપણે લેશું કે આ બધી જગ્યાએ હું આવી રીતે સમાયેલો છું. એવી રીતે
હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં કહે છે, હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી જે ચીજ આપણને જણાવી એ બધી ચીજ અહીંયા આપણને સમરાઇઝ કરીને બી કહે છે. હે પછી 19મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદ રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ જતા જળ તત્વ પણ બંને મારામાં છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હજી પોતાના બારામાં બધા જે ફીચર્સ છે અથવા કેરેક્ટરિસ્ટિક્સ ફીચર્સ છે એ આપણને અહીંયા બતાવે છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી પહેલા કીધેલું હતું કે ભાઈ અગ્નિનો તાપ હું છું, એટલે ઉષ્ણતા હું જ આપું છું. સૂર્યની પ્રકાશ પણ હું જ છું અને બધું મારા થકી જ આવે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલું હતું, સૂર્ય અને ચંદ્ર જે બધા અધિદેવમાં સમાઈ ગયા છે એ પણ મારામાં જ છે. જે આપણને 8મા અધ્યાયમાં જ્યારે અર્જુને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ અધિદેવ કોણ, એટલે કે ત્યારે એના જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. અને આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પાછું 10મા અધ્યાયમાં બી રિપીટ બી કરશે બધું. એક ચીજ આપણે અહીંયા ખાલી સમજીએ આપણે, જેમ અહીંયા હું વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું, પણ બરાબર છે કે ભાઈ ઇન્દ્ર ભગવાન જે છે એમના હાથમાં વરસાદને રોકી રાખવાનો છે. તો અલ્ટિમેટલી ઇન્દ્ર ભગવાનના બી હાથમાં જે પાવર છે એમના થકી જ આવેલા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને દાખલા રૂપે સમજાવે છે. અને હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું છું. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયમાં કહેશે કે ભાઈ યમ પણ હું પોતે છું. પણ અહીંયા અમરત્વ શું છે? અમરત્વ એક ચીજ આપણને અલગ આવે છે. આ આપણને કદાચ 10મા અધ્યાયમાં ઓછી મળશે. તો અમરત્વનો મિનિંગ શું? કેવી રીતે એમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અમરત્વ છું? આને કોણ પ્રયત્ન કરશે? થોડોક અઘરો સવાલ છે. કોણ પ્રયત્ન કરશે આને ક્લિયર કરવાનો કે હું અમરત્વ છું? હરે કૃષ્ણ. અમરત્વ એટલે જે નાશ ન પામે, સદાકાળે સદા ચિરંજીવી છે. ભગવાન પોતે જ અવિરત છે, અવિનાશી છે, બરોબર છે. એટલે કે અમર છે અલ્ટિમેટલી. ઓકે, અમરત્વ છે. ગુડ પ્રયત્ન રાજેન્દ્ર પ્રભુજી. ધન્યવાદ હરે રાજેન્દ્ર કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. અમરત્વ એટલે ઘણી બધી આત્માઓ જેવી એવી જન્મ લઈ ચૂકી છે કે જેને આપણે ઘણા કાળથી યાદ રાખીએ છીએ. જેમ કે ગાંધીજી છે, ઋષિ મુનિઓમાં વ્યાસજી, પરાશર મુનિ, વાલ્મીકી. તો તેઓ આજની તારીખમાં પણ અહીંયા હાજર નથી, છતાં પણ આપણે તેમને યાદ રાખીએ છીએ. તો એ અમરત્વ, અમર જીવો કહી શકાય. બહુ સરસ સોહિની માતાજી, એકદમ મોરલેસ પરફેક્ટ આન્સર છે આપનો. નીતા માતાજી, આપનો શું મંતવ્ય છે? આપનો હેન્ડ રેઝ છે. મારું મંતવ્ય એવું હતું કે જ્યારે પૃથ્વીની શરૂઆત થઈ ત્યારે બી હતા, અત્યારે બી છે અને પછી બી હશે. બરોબર છે, એ બી છે. ઓકે, ધન્યવાદ નીતા માતાજી. એ આપણી પ્રાણ શક્તિને ટકાવી રાખનાર જે છે એ પણ કૃષ્ણ છે. આપણી પ્રાણ શક્તિને ટકાવી રાખનાર, આપણામાં જે પ્રાણ શક્તિ છે એ કૃષ્ણ છે. અને જ્યારે મૃત્યુને આપણે વશ થઈએ છીએ ત્યારે આપણી સાથે જ રહે છે, પણ આત્મા સ્વરૂપે કૃષ્ણ છે. એવું હું માનું છું. ધન્યવાદ માતાજી. પણ ઓકે, બરાબર છે, થોડું ઘણું અંશે. પણ મોસ્ટ એપ્રોપ્રિએટ આન્સર એ પ્રમાણે છે કે ભાઈ અમરત્વ એટલે કે શું? કે ભાઈ આપણે અમરત્વ એટલે કે આપણે જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી અમરત્વની ડેફિનેશન આપી, એમની ડેફિનેશન બરોબર હતી. એટલે કે આપણે એને હંમેશા આજની તારીખમાં બી આપણે યાદ રાખીએ છીએ, એટલે એને અમરત્વ કહેવાય. તો જે પ્રમાણે આપણા ઋષિ મુનિઓને બધા જે થઈ ગયા, જે પ્રમાણે બધા મહર્ષિઓ થઈ ગયા, દેવી દેવતાઓ બધા જે છે, આજે પણ આપણે એને એ પ્રમાણે યાદ રાખીએ છીએ. એ આપણે અમરત્વ તરીકે આપણે કરી શકીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આપણે શું છે કે ભૌતિક દુનિયાના જે કાંઈ પણ માણસો છે ને, જેમ કે સોહિની માતાજી સાથે સાથે એક્ઝામ્પલ આપ્યું મહાત્મા ગાંધીનો, તો હોઈ શકે મહાત્મા ગાંધીને આપણે એક ઇન્ડિયન આપણે ફોરફાધર તરીકે છે એટલે બરાબર છે, પણ કાલે ઉઠીને માની લો એવું કંઈક થયું આપણે કે કાંઈ પણ માની લો આખું વિશ્વ એક થઈ ગયું કે બધું એક થઈ ગયું, આપણે એટલું સારું વિચારીએ કે બધી જગ્યાએ એક થઈ ગયું, તો પછી શું છે ગાંધીજી બી કદાચ ભૂલાય છે. ઇન્ડિયાનું એક સેપરેટ એક્ઝિસ્ટન્સ નો રહ્યું કે તમે આખું વિશ્વ આપણે જે પ્રમાણે કહીએ કે ભાઈ વસુદેવ કુટુંબકમ રીતે એક મળી ગયું, એક ધર્મ થઈ ગયો, એક વિશ્વ થઈ ગયું, એક બધું થઈ ગયું, એટલું સરસ જો બધી જગ્યાએ શાંતિ સપાઈ જાય તો પછી એમાં ગાંધીજી બી ભૂલાઈ જાય આપણે. તો આવી રીતે શું છે કે ભાઈ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ માણસોને આ બધા જે થયા છે ને, એ બધા આપણને આપણી જેમ કે આપણા પોતાના જ આપણે પેઢી વાઇઝ લઈએ તો કદાચ આપણને દાદાના ફાધરનું નામ યાદ નહીં હશે, કદાચ દાદા સુધી હજી યાદ હશે, કારણ કે આપણા ફાધર છે અને ફાધરથી આપણે સાંભળેલું છે એટલા માટે.
પણ આપણને કોઈ દાદાના બી પિતાનું કોઈ નામ પૂછશે આપણને તો કદાચ આપણને યાદ નહીં હોય આપણને. અને દાદાનું બધાનું પૂછશે આપણને 7 પેઢીનું નામ પૂછશે ને તો કોઈ આપણને નામ યાદ રહે. એટલે કે ને કે ભાઈ જેમ દર 20 વર્ષે છે ને પેઢી ચેન્જ થાય 100 વર્ષની અંદર છે ને આખું બધું સમાપ્ત થઈ જાય એવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ પછી તો એના બધા કોઈ આપણને યાદ ન રહે, કઈ આપણું યાદ ન રહે. તો એવી રીતે છે ને આપણા શાસ્ત્રમાં બી એક રીતે છે કે ભાઈ દર જેમ કે અમુક એક અવધિ છે, આપણે એક એક્ઝામ્પલ લઈએ કે 500 વર્ષોમાં કે ભાઈ જગ્યા પણ છે ને આખી ચેન્જ થઈ જાય, રૂપાંતર થઈ જાય એનું. અને જ્યોગ્રાફિકલી પણ છે ને ઘણી વાર તમે જોજો કે આજે જ્યાં દરિયો છે ત્યાં કદાચ કોઈ 500,000 વર્ષ પહેલા ત્યાં જમીન હશે અને આજે જે જમીન છે તે 500,000 વર્ષ પહેલા સમુદ્ર બી હશે. એટલે કે એ પણ એ પ્રમાણે કન્ટિન્યુઅસલી ચેન્જ થાય. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં શું સમજાવ્યું છે? આ પ્રકૃતિ છે કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ છે, કન્ટિન્યુઅસલી ચેન્જ થયા રાખે છે. પણ એમાં જે અમરત્વ એટલે કે આ રીતે જે આપણે શાસ્ત્રો ને બધા આપણા ઋષિઓ ને બધાને જે છે એને આપણે યાદ રાખીએ છીએ અને અમરત્વ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે આપણે જોઈએ 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, જે મનુષ્ય વેદા ધ્યાન કરે છે અને સોમરસનું પાન કરે છે. બધાને મ્યુટ રાખી દઉં છું, પોતપોતાને મ્યુટ રાખજો, બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. જે મનુષ્ય વેદા ધ્યાન કરે છે અને સોમરસનું પાન કરે છે, એકવાર ખ્યાલ રાખી લઈએ, સોમરસ એ કોઈ એવું પીણું નથી કે બી આપણે કોઈ માદક દ્રવ્ય નથી. આપણે એ એક ટાઈપનું આપણને જેમ કહીએ ને ઘણી વાર આપણે કોઈ પુસ્તક કે કંઈક વાંચતા હોઈએ તો આપણે કહીએ ને ભાઈ મને આમાં બહુ રસ કેળવાઈ ગયો છે, મને આમાં બહુ ઇન્ટરેસ્ટ જાગી ગયો છે, અથવા કોઈ વ્યક્તિમાં બી એવી રીતે હોઈ શકે કે મને આમાં બહુ ઇન્ટરેસ્ટ અથવા રસ જાગે છે. તો એ રીતે આપણે જે પછી આપણે કહીએ ને એ રસને આપણે ચોપડી વાંચતા હોઈએ તો એ રસને આપણે ગ્રહણ કરતા હોઈએ એવી રીતે કહીએ. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો વેદા ધ્યાન એટલે કે માની લો વેદોનો બધા વાંચતા હોય એમાં જેને રસ લાગી જાય એને ભગવાન શ્રી કૃષ્ણ સોમરસ તરીકે વર્ણવે છે અને એવી રીતે રસને એનું પાન કરે છે. તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમાં ઇન્દ્રલોકમાં જન્મ લે છે જ્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક ટાઈપનું સમરાઇઝ કરે છે કે જે લોકો માની લો ઘણા પુણ્ય કર્મ કર્યા હોય અને પરોક્ષ રીતે એટલે કે શું કઈ એક્સટર્નલ એટલે ખાલી દેખાવા ખાતર આપણે એ રીતે કહીએ આપણે કે એવી રીતે માની લો પૂજા કરી હોય અને એને શું કે ભાઈ ભગવાનની પ્રાપ્તિ માટે નહીં, ભગવાનની ભક્તિ માટે નહીં, ભગવાનની સેવા માટે નહીં, ભગવાનને મેળવવા માટે નહીં, પણ શેના માટે કર્યું હોય તો કે સ્વર્ગને મેળવવા માટે કે ભાઈ મારે તો સ્વર્ગમાં જવું છે. આજે બી ઘણા લોકોને શું છે એવું મિસકન્સેપ્શન જેવું છે કે ભાઈ સ્વર્ગ મળી ગયું ને એટલે બસ સૌથી વધારે ઉચ્ચતર લોકમાં પહોંચી ગયો. પણ સ્વર્ગલોકમાં બી છે ને આપણી એક્સપાયરી ડેટ હોય છે અથવા તો આપણે જેમ કહીએ ને વિઝાની વેલિડિટી હોય. આપણે ક્યાંક બહાર ફરવા ગયા હોય અને માની લો આપણા જે પ્રમાણે વિઝા હોય વિઝા પૂરા થઈ જાય પછી આપણે પાછું આપણું હોમ કન્ટ્રીમાં પાછું આવવું પડે. તો એવી જ રીતે પણ માની લો આપણને સ્વર્ગલોક મળી ગયું, ઇન્દ્રલોક બી મળી ગયું આપણને, ત્યાં બી આપણે પહોંચી ગયા. પણ જેમ આપણે ત્યાં પહોંચ્યા પછી આપણે બધો આનંદ ને બધું બી ભોગવી લીધું. હવે જયારે આપણા પૂરા થયા વિઝાની આપણે પુણ્ય કર્મો ને બધાની આપણી ગતિ પૂરી થઈ ત્યારે શું અવસ્થા થાય છે આપણી એ ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં ક્લિયર કરે છે. એ રીતે જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સ્વરૂપ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે એટલે કે વિઝાની વેલિડિટી પૂરી થવા આવી હવે ત્યારે આ મૃત્યુલોકમાં પાછા આવે છે એટલે કે ફરીથી પાછા અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિ. અને એ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પામતા રહે છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ વોર્નિંગ આપેલી હતી ને, યાદ કરો એ શ્લોક, 3જો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું? જે મારી ભક્તિને નથી પામતા એ મને નથી પામી શકતા. પણ એવી રીતે એ લોકો કન્ટિન્યુઅસલી આમાં જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાય છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી જર્ની કરાવી દીધી, ઇવન સ્વર્ગલોકની જર્ની બી કરાવી દીધી, સ્વર્ગલોકની જર્ની બી કરાવીને ફરીથી પાછા આપણને અહીંયા મૃત્યુલોકમાં આવીને મૂકી દીધા. હવે સમજી શક્યા આપણે કે જો માની લો ભક્તિ ન કરીએ આપણે અને સ્વર્ગ પ્રાપ્તિ માટે કરીએ તો ભગવાન આપણને સ્વર્ગમાં બી લઈ જશે, બરાબર છે, પણ ફરીથી પાછા આપણને બેક ટુ પેવિલિયન અહીંયા જ લઈ આવવાના છે. આપણે ફરીથી પાછું આપણને ફ્લાઇટ અહીંયા જ આપણું લેન્ડ કરાવશે કે ભાઈ હાલે પાછું આવી ગયું હતું મૃત્યુલોકમાં એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફરીથી પાછું આપણે ચક્કર જેમ આપણે રોલર કોસ્ટર રાઈડ હોય ને જેમ અહીંયા ફોટો છે એ પ્રમાણે જાયન્ટ વ્હીલનો એમાં આપણે ગોળ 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 ફેરે રાખવું પડશે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં 3જા શ્લોકમાં વોર્નિંગ સિગ્નલ આપી દીધી કે મારી ભક્તિ નહીં કર તો પછી ફરતો રહે બસ ચક્કર મારતો રહે એવી રીતે સમજાવે છે.
હવે પછી જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે, એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પૂર્ણ વિરામ મૂકે છે અને હવે બીજી ચીજ ઉપર આવે છે. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ બી કરું છું. બહુ સરસ મજાનો શ્લોક છે. 9મા અધ્યાયનો 22મો શ્લોક. આપણે જેમ અત્યારે 18 અધ્યાયમાંથી 9મો અધ્યાય વચ્ચેનો અધ્યાય છે અને આ અધ્યાયમાં જેમ 34 શ્લોકમાં છે તો ઓલમોસ્ટ મિડલ શ્લોક આપણે લઈ શકીએ. તો આખા ભગવદ ગીતાનો આપણે ઓલમોસ્ટ મિડ પોઈન્ટ જેવું કહી શકીએ, આપણે ત્યાં છીએ અત્યારે આપણે. અને આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે જે લોકો મારું હંમેશા ચિંતન કરે છે એને જે જરૂરિયાત છે એની હું પૂર્તિ કરું છું અને જે ઓલરેડી એની પાસે છે એનું રક્ષણ બી હું જ કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપનું આપણને એશ્યોરન્સ આપી દે છે, જો ભાઈ તું મારી ભક્તિમાં પરોવાઈ જઈશ અને સદા મારું ચિંતન કરીશ તો તારે જે જોતું હશે ને હું તારી જરૂરિયાત પૂરી કરી દઈશ અને પછી તારું પાસે જે હશે એનું રક્ષણ બી હું કરીશ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. હવે પછી 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજી રીતે આપણને સમજાવે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોને ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. આ ચીજ તો ભગવાન ઓલરેડી આપણને 7મા અધ્યાયમાં ક્લિયર કરેલી જ છે આપણને. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આસ્થા વડ યુઝ કરે છે કે એમની આસ્થાને હું ફળીભૂત કરું છું અને એની આસ્થાને સ્થિર કરું છું. એવી રીતે ત્યારે આપણને સમજાવ્યું હતું. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એડ શું કરે છે અહીંયા? પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત છે. આ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એડ કરે છે. 7મા અધ્યાયમાં અહીંયા સુધીનો જે શ્લોક છે ને એ ઓલરેડી 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલું છે. આ શબ્દો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં એડ નહોતા કર્યા, અહીંયા એડ કરે છે. એ બી શું કે છે એ ઉપાસના જે છે ને અવિધિપૂર્વકની. હવે અવિધિપૂર્વકની એટલે કે શું? આપણે કેવી રીતે આપણે એને સમજીએ અવિધિપૂર્વક? દેવી દેવતાઓની તો બી સરસ મજાની વિધિથી બધા લોકો પૂજા કરે છે, સરસ મજાની અર્ચના કરે છે, વિગ્રહ હોય તો એ પ્રમાણે બધું કરે છે. તો પછી અવિધિપૂર્વક નો મતલબ શું? અહીંયા કોણ કહેશે મને અવિધિપૂર્વક નો ડિફરન્સ? અહીંયા મિનિંગ શું કહેવા માંગે છે ભગવાન આપણને અહીંયા? હરે કૃષ્ણ. કોઈ પ્રયત્ન કરશે અવિધિપૂર્વક? ઓકે, કોઈક તો પ્રયત્ન કરો. કરતા હોય પણ મનના ભાવ શુદ્ધ ના હોય. ઓકે, બહુ સરસ પ્રયત્ન કર્યો. બરાબર. હજી થોડું ઘણું પાસે આવો, હજી કોઈ પ્રયત્ન કરો અને હિન્ટ લઈને. મનના ભાવો શુદ્ધ ન હોય. બરાબર છે, બહુ સરસ ચીજ છે. પણ કેવી રીતે શુદ્ધ ન હોય? ઓકે, ચાલ આપણે લઈએ. સૌથી પહેલા છે ને હા મન અને ઇન્દ્રિયને બંને કાબુમાં રાખવો જોઈએ. ધ્યાન મેળવવા માટે મન અને ઇન્દ્રિય બંને કાબુમાં રાખીને એનો જે પ્રોસેસ છે એ પ્રોસેસ આપણે ફોલો કરવો પડે મારા હિસાબે. બરાબર. ચાલ આપણે લઈએ. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અવિધિપૂર્વક. અર્થાત હવે અહીંયા તમે જો ઘણી વાર શું છે આપણે લોકો છે ને બહુ કેરફુલી વર્ડને છે ને કેચ નથી કરી શકતા. ઘણી વાર એવું હોય છે કે જે બોલે ને એના શબ્દોમાં છે ને એની ડેફિનેશન આવી ગઈ હોય છે આપણે, પણ એ આપણે કેચ નથી કરી શકતા. આપણે અત્યારે શું છે અવિધિપૂર્વક મેં કીધું એટલે આપણે બધા ઈ વર્ડ ઉપર પકડાઈ ગયા. ત્યાં બધાએ ત્યાં જ કેચ રાખ્યું, ધ્યાન રાખ્યું. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સાથે શું કહે છે? અર્થાત. એટલે કે ઓર બી તો કે છે. અર્થાત એટલે કે ઓર. હવે તમે જો ખાલી આ વર્ડને ક્યાંથી કહેશો ને યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે તો ઓટોમેટિકલી અવિધિપૂર્વકનો જવાબ આમાં આવી ગયો કે ભાઈ યોગ્ય જ્ઞાનથી રહિત છે એ જ અવિધિપૂર્વક છે. અને હવે યોગ્ય જ્ઞાનની જો ડેફિનેશન સમજવા માંગો તો યોગ્ય જ્ઞાન શું છે? તો કે ભાઈ આ બધા જે દેવી દેવતાઓ જે છે એ ભગવાન થકી જ આવેલા છે, એમના પાવર બી એમના થકી જ છે. અને જેમ ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં કીધું હતું, એમના દ્વારા જે ફળ મળે છે એ સીમિત છે અને અસ્થાયી છે. હવે યાદ કરો તો યાદ આવશે આપણને. તો એ ચીજ જે છે આ જ બધું જે આપણને જ્ઞાન જે છે આપણું અધૂરું જ્ઞાન હતું. એટલે કે એ જ્ઞાનથી આપણે રહિત છે. સૌથી પહેલા આપણને જ્ઞાન જ નથી હોતું કે ભાઈ આ દેવી દેવતાઓ બધા કોણ છે? તો કે ભગવાન થકી જ છે. દેવી દેવતાઓ પાસે જે પાવર આવેલા છે કોના થકી આવેલા છે? ભગવાન શ્રી કૃષ્ણ થકી જ આવેલા છે. દેવી દેવતાઓ પાસે આપણને જે ફળ મળે છે એ શું સંપૂર્ણ ફળ છે? તો કે ના. શું એ હંમેશા રહેવાનું છે? તો કે ના.
એટલે કે અસ્થાયી છે અને એ પ્રમાણે સીમિત હોય છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી કીધેલું છે. અને હવે આનાથી ઉપર હજી એક ચીજ જો આપણે જ્ઞાનમાં એડ કરીએ કે ભાઈ દેવી દેવતાઓ પાસે બી આપણને જે ભૌતિક દુનિયાના રિલેટેડ જે આપણે બધી આપણે સકામ ઈચ્છા જેને માગીએ છીએ ને એ જ આપણે પૂર્ણ કરી શકશે. એનાથી ઉપરની જે આપણે જે છે ને કે ભાઈ આપણે જો ભગવાનના ધામમાં પહોંચવું હોય તો એ ઈચ્છા છે ને દેવી દેવતાઓ બી નહીં પૂરી કરી શકે. હિરણ્યકશ્યપે બી ટ્રાય કરી જોઈએ બ્રહ્માજીની સ્તુતિ કરીને, અને રાવણે બી ટ્રાય કરી જોઈએ શિવજીની સ્તુતિ કરીને. કારણ કે બધા દેવી દેવતાઓ જે છે એને અમર હતો, એટલે કે ભાઈ એને બધાની લોકોને શું કરવું હતું કે મારે અમર બનવું છે, મારે આમ કરવું છે. તો ઈ અમરત્વ શિવજી બી નહોતા આપી શક્યા, બ્રહ્માજી બી નહોતા આપી શક્યા હિરણ્યકશ્યપ અને રાવણને. અને ઈ જો આપણને મેળવવું હોય, ફરીથી આ જન્મ મૃત્યુમાં ચક્કરમાં ન ફસાવવું હોય અને ઈ આપણને અલ્ટિમેટ રિઝલ્ટ જો મેળવવું હોય તો ઈ જ્ઞાન આપણે કેળવીને આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવી પડશે. અને ઈ રીતે જયારે એની ભક્તિ કરશું તો ઈ જ આપણને અમરત્વ આપશે. હવે જે અહીંયા બીજો મિનિંગ બી આપણે અમરત્વનો આ ચીજ રીતે લેવાનો છે. આપણે પહેલી રીતે આપણે ત્યાં એ રીતે અમરત્વ સમજ્યા, અને બીજી રીતે જો આપણે અમરત્વ સમજવું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પહોંચવું હોય અને ત્યાં રહીને આપણે અમરત્વ રહેવું હોય તો આપણે એમની પૂજા કરવી પડશે. કારણ કે દેવી દેવતાઓ આપણને અમરત્વ નથી આપી શકવાના, આપણે ફરીથી પાછા આ લોકમાં આવવું જ પડશે. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કે છે એમની ઉપાસના અવિધિ પૂર્વકની અર્થાત યોગના જ્ઞાનથી રહિત છે. આ રીતે સમજાવે છે આપણને. આઈ હોપ કે હવે એકદમ ક્લિયર થયું હશે આપ સર્વેને. ચાલો હવે પછી 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજી બાજુ સમજાવે છે. જેમ દરેકે દરેક ચીજ બધી રીતે સમજાવેલી છે. જે લોકો દેવોની પૂજા કરે છે તેઓ દેવયોનીમાં જન્મ લે છે, જેઓ પિતૃઓની પૂજા કરે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે. પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. હવે ભાઈ આપણે જ્યાંની જે ટિકિટ લીધી હોય એ જ ફ્લાઇટમાં આપણે બોર્ડ કરવા મળે ને. માની લો દિલ્હીની આપણે ફ્લાઇટની ટિકિટ લીધેલી હોય તો બોર્ડિંગ પાસ આપણને દિલ્હીની ફ્લાઇટનો જ મળે, કઈ આપણને પછી બોમ્બેની ફ્લાઇટનો બોર્ડિંગ પાસ ન મળે આપણને. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો જેવી લોકોને પૂજે છે એ પ્રમાણે ત્યાં એ લોકો પહોંચે છે, પણ જે મને પૂજે છે એ લોકો મારી સાથે જ નિવાસ કરે છે, અથવા મને પામે છે, અથવા મને પ્રાપ્ત કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હજી એક બીજી ચીજ સમજાવે છે. આ અધ્યાયમાં છે ને ઘણી બધી નવી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ અને જળ અર્પણ કરે છે તો હું તેને સ્વીકાર કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જયારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને કઈ આપણે ભોગ ધરાવીએ છીએ. અને આ ભગવાન શ્રી કૃષ્ણ શું શું સ્વીકારે છે એ પણ આપણને અહીંયા કહે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પર્ણ એટલે કે આપણે ગ્રીન વેજીટેબલ કે આપણે પાંદડું કે એવું ટાઈપનું ફૂલ, ફળ અને જળ, એ રીતે આપણે જો અર્પણ કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ સ્વીકારે છે. આપણે હવે આમાં એક થોડુંક આપણે છે ને ફની સાઈડ કહું આપણે. હું જયારે કિડ્સ ના બેચ લેતો ને ત્યારે છે ને બહુ મજા આવતી. છોકરાઓ લોકો જે હોય ને મને પૂછે કે ભાઈ ઓકે જયારે કીધું અને ઇંગ્લિશમાં લેતો એટલે મેં સમજાવ્યું એ પ્રમાણે કે ભાઈ ચાલો પર્ણ એટલે આપણે ગ્રીન વેજીટેબલ્સ ને આ ને તેને બધું, ફળ એટલે કે ફ્રૂટ્સ ને બધું, ફૂલ એટલે કે ફ્લાવર્સ ને બધું એ પ્રમાણે, જળ એટલે કે પાણી ને બધું પ્રમાણે કીધું. પછી એ લોકો પૂછે કે ગુરુજી આમાં ઓલું બધું ન આવ્યું. બધું શું બધું ન આવ્યું? તો કે એગ્સ ને આ ને તે લગી. પછી હું કહેતો ના ભાઈ આમાં અંડામાં તે બધું નથી હોતું, અંડમ માસમ ને બધું નથી હોતું. તો એ લોકો એટલા ઇનોસેન્ટ સવાલ પૂછે ને, ઓ એવી રીતે તો પછી અમે લોકો કેમ ખાઈએ છીએ? એટલે પછી જયારે એ લોકો સાથે સમજીએ ને ત્યારે બહુ મજા આવે સમજાવવાની કે ભાઈ આમાં ક્યાંય પણ આપણે એવી રીતે છે નહીં કે ભાઈ ભગવાનને આપણે આવા બધા ભોગ ધરાવવા જોઈએ. અને જો જે ભોગ આપણે ભગવાનને ન ધરાવી શકીએ એ આપણે પોતે બી ગ્રહણ ન કરી શકીએ. એટલે કે આ રીતે પણ આપણે સમજવાનું છે અહીંયા. અને બીજી હજી એક થોડુંક આપણે બીજી રીતે બી સમજી લઈએ કે ભાઈ પર્ણ એટલે કે શું? પાંદડું આપણે નેચરમાંથી અથવા ઝાડમાંથી એમાંથી બધું મળે. તો એ આપણે શું છે આપણે કુદરતની સાથે બી આપણે એને આપણે ગિવિંગ બેક જે નેચર જે છે આપણે કરવો જોઈએ. આપણે પણ આપણે કુદરતને આપણે સાર સંભાળ લેવી જોઈએ, એની કાળજી રાખવી જોઈએ. એવી રીતે ફૂલ શું છે બહુ કોમળ હોય છે. તો જયારે પણ ભગવાનની આપણે જયારે ભક્તિ અથવા સેવા કરીએ ત્યારે આપણું હૃદય બી છે ને એટલું કોમળ હોવું જોઈએ. નહીં કે આપણે સખ્તાઈથી આપણે એક આમ ભાવ ન આવવો જોઈએ ભગવાનની ભક્તિ કરવામાં અથવા સેવા કરવામાં. અને ફળ એટલે કે શું? આપણે નાનકડું કેળું બી હોય ને એ પણ આપણે ભગવાનને ધરીએ તો ભગવાન એને પણ સ્વીકારવા રેડી છે આપણે. અને જળને એ રીતે આપણે લઈએ
કે જળ જેમ બધી જગ્યાએથી ફ્લો કરતું હોય ને, કોઈને કઈ વિઘ્ન આવે ઓટોમેટિકલી એનો માર્ગ કાઢીને કાઢી લે. તો આપણે પણ આપણી જયારે ભગવાનની ભક્તિ કરતા હોઈએ, જળની જેમ આપણી ભક્તિ છે ને ભગવાનની તરફ વહેવી જોઈએ. ગમે તેવા વિઘ્નો કે કાંઈ બી આવે, આપણે એને ઓળંગવાની કોશિશ કરવાની અને આપણા દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે એમાં આગળ ને આગળ પ્રયાસ કરવાના. આપણે જળની માફક આપણે આગળ વધવાનું. તો આ રીતે બી આપણે એનો મિનિંગ લઈ શકીએ છીએ આપણે. પછી 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. એટલે કે એક રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમર્પિત થવાનું કહે છે કે આપણે જે કાંઈ પણ ખાઈએ, પીએ, કામ કરીએ, બધું કરીએ, એ જો કૃષ્ણમય ભાવનાથી આપણે કરીએ, ઇન્ક્લુડિંગ દાન બી છે, આપણે દેખાડાના ભાવથી ન કરીએ, પણ આપણે કરવું છે. એટલે એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે આપણે કરવાનું કે ભાઈ ચાલો મારે દાન નહીં બધું બી આપવું જોઈએ, એ પ્રમાણે આપવું અને આપીને ભૂલી જવાનું, નહીં કે એનો કોઈ દેખાડો કરવાનો. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મને સમર્પણ કરીને કર. પછી 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈને દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, પરંતુ જે ભક્તિભાવ મારી સેવા કરે છે તે મારો પ્રિય મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે ને હું પણ તેનો મિત્ર છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે એના ભક્તો તરફ કેવી રીતે ઝુકાવ રાખેલો છે, ભક્તો તરફ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ ભાવ રાખે છે, એ આપણને સમજાવે છે. ડેફિનેટલી નો ડાઉટ ભગવાન શ્રી કૃષ્ણ બધાના હિતેચ્છુ છે, જે પ્રમાણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધું પણ ભગવાન શ્રી કૃષ્ણ એના જે આવા ભક્ત હોય છે એના પર થોડો ઝુકાવ હોય છે. જેમ આપણે દરેક મા બાપને એના નાના સંતાન પ્રત્યે ઝુકાવ હોય, અથવા તો જે વહુ એનું બહુ માનતી હોય એ વહુ પ્રત્યે સાસુને ઝુકાવ હોય, એવી ટાઈપનું શું છે ભગવાન શ્રી કૃષ્ણ એમ વર્ણવે છે કે જે પ્રમાણે આવી મારી ભક્તિ ભાવે સેવા કરે છે એ મારામાં જ અવસ્થિત રહે છે અને હું પણ એનો મિત્ર છું. એવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર. ટાઈમ થઈ ગયો છે, 2-5 મિનિટ વધારે લઈશ, કારણ કે આ અધ્યાયમાં આપણે ઓલમોસ્ટ બધા શ્લોક કવર કર્યા છે 34માંથી શ્લોકમાંથી. એટલે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ રીતે સ્થિર થયેલો છે. એટલે કે આ ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકવાર સમજાવી લીધી કે જે પાપીમાં પાપી માણસ હોય એ પણ જો મારી ભક્તિમાં પરોવાય તો એના પણ બધા પાપ કર્મો બળી જાય છે. જે ભગવાન શ્રી કૃષ્ણ એમ આપણને લાકડાનો એક્ઝામ્પલ આપ્યો તો એવી રીતે તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કે ગમે તેવા ગુણાસ્પદ કર્મ બી જેણે કર્યા હોય, પણ જો એ ભક્તિ ભાવે મારી સેવા કરે તો એ પણ શું છે, જે પ્રમાણે ગુણાસ્પદ કરવામાં એનો દ્રઢ નિશ્ચય હોય અને એ દ્રઢ નિશ્ચય જો એ ભક્તિ ભાવમાં લગાડી દે, એટલે કે નેગેટિવ એનર્જીમાંથી પોઝિટિવ એનર્જીમાં લગાડી લે તો પણ એને રિઝલ્ટ તરત મળી જાય છે. એ રીતે કહે છે કે એને પણ તરત સાધુ માનવો જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી કે છે 31મા શ્લોકમાં તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. કારણ કે હવે શું છે, એના બધા જે નેગેટિવ એનર્જી હતી પેલા એ રીતે લગાડતો હતો, હવે સારી રીતે લગાડે તો એને પણ એ પ્રમાણે પોઝિટિવ રિઝલ્ટ મળવા મળે છે અને સ્થાયી પ્રાપ્ત કરે, શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે એકવાર ભક્તિનું બીજ પરોવાઈ ગયું એ ક્યારેય નાશ પામતું નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જા જઈને તું ગામમાં ઢંઢેરો પીટી દે કે મારા ભક્તોનો કદી નાશ થતો નથી. પછી ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે કે મારા દ્વાર બધા માટે ખુલ્લા છે. એ પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વેશ્યો તથા શુદ્રો શ્રમિકો હોય તો પણ તેઓ પરમગતિ પ્રાપ્ત કરી શકે છે ભગવાનની ભક્તિ કરીને. પછી હવે આપણને આ છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એટલે કે અહીંયા 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કરવાનું કહે છે. કન્ટિન્યુઅસલી ચિંતન કરવાનું, ભગવાનની ભક્તિ કરવાનું, ભગવાનને હંમેશા નમસ્કાર અથવા થેન્ક્સ કરવાનું, ભગવાનને કૃતજ્ઞતા પ્રગટ કરવાની અને ભગવાનની પૂજા કરવાની. અને એ રીતે મારામાં સમર્પણ સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરી શકીશ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જેમ સ્ટાર્ટિંગમાં કીધું હતું, મને પ્રાપ્ત કરવાનો રસ્તો જે છે તને સંસારના બધા કલેશમાંથી દૂર થઈ જાય. આ રીતે ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરીને આપણે એમને પ્રાપ્ત કરીને આપણે બધા કલેશમાંથી એમાંથી દૂર થઈ શકીએ છીએ. તો અહીં આપણે 9મો અધ્યાય પૂરો થાય છે. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્યશ્ચ પતિતાનાં પાવન નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન? Okay.
ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો પછી આપણે કાલે ફરીથી મળશું. આપણે કાલે 10મો અધ્યાય છે વિભૂતિ વર્ણ, પણ સરસ અધ્યાય છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું ચીજ વર્ણવશે. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ.